ટીક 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 ટીક. મીરાની સવાર પડી. બધાની પડે છે એમ જ. ટીક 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 ટીક. મીરાનો રોજનો ક્રમ. જમાનો ઘડિયાળનો હોય કે મોબાઈલનો, એલાર્મ વાગે કે ન વાગે, એ પોતાના સમયે ઉઠી જ જાય. આમ પણ જમાનો ભલે ને બદલાય, સમયનું ચક્ર જેમ હતું એમ જ ચાલે છે. દિવાલ ઘડિયાળથી લઈને સમય જોવાના સાધનો બદલાયા. ઘડિયાળ પહેરવાથી કે મોબાઈલમાં કેદ કરવાથી પણ કોઈ હજુ સુધી એક ક્ષણને પણ રોકી કે પકડી શક્યું નથી. હજી પણ 365 દિવસે જ એક વર્ષ પૂર્ણ થાય છે અને 7 દિવસે એક વાર જ રવિવાર આવે છે. 24 કલાકે દિવસ બદલી જ જાય છે અને દર મિનિટે સેકન્ડ કાંટો 60 વખત ફરે જ છે. ટીક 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 ટીક. મીરાએ ઉઠીને પતિ અને બાળકો તરફ નજર કરી. બધા આરામથી ઊંઘી રહ્યા હતા. જોકે ઓફિસ અને સ્કૂલ તો એ લોકોને જવાનું હતું, તો પણ એ ઝડપથી નાહીને રસોડામાં પહોંચી. ચા, દૂધ, નાસ્તો અને ટિફિન તૈયાર કરીને ટેબલ પર મૂકતા તે થાકી ગઈ. ત્યાં તો બધા આવી ગયા. એ લોકોને પીરસી, ટિફિન અને પાણીની બોટલો યાદથી આપીને બાય કહી તે અંદર આવી. પોતાને તો હજી કોઈએ પૂછ્યું પણ નહોતું. એ રસોડામાં આવી. બારીમાંથી બહાર નજર પડી તો બધા દોડતા જ હતા. આમ તો પોતે પણ દોડતી જ હતી ને, પણ માત્ર ઘરમાં. બહારની હવા તો જાણે ક્યારની માણી જ નહોતી. ખુલ્લી હવામાં શ્વાસ લેવાની મજા પણ અલગ હોય છે. બહાર કેટલીય છોકરીઓ, સ્ત્રીઓ પોતાના કામે આત્મવિશ્વાસ સાથે જઈ રહી હતી. પોતે પણ આવી જ એક દુનિયામાંથી આવી હતી ને. ટીક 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 ટીક. ઓહ, યાદ આવ્યું. પતિ અને બાળકો જાય એટલે પોતે આંગણામાં ચણ નાખતી. આજે વિચારોમાં ચડી ગઈ અને કબૂતર, ખિસકોલી, પોપટ બધાને ખવડાવવામાં આનંદ આવતો. એ બધા એના મિત્રો હતા. એની પાસે કોઈ ઘડિયાળ કે મોબાઈલ ન હોવા છતાં રોજ સમયસર આવી જ જતા. આજે એને થયું કે એ રાહ જોતા હશે એટલે લગભગ દોડતી જ આંગણામાં આવી. એ બધા રાહ જોઈને બીજા આંગણે જતા રહ્યા હતા. જાણે કહી રહ્યા હોય કે સમય જતો રહ્યો. આમ તો સાચી જ વાત છે ને, સમય પછી મળે એ શું કામનું. ટીક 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 ટીક. એ પોતાનો નાસ્તો લઈને ટેબલ ઉપર બેઠી. પણ આજે મન નહોતું લાગતું. રહી રહીને મન પંખીઓના વર્તન વિશે વિચારી રહ્યું. પંખીઓને પણ સમયનું મૂલ્ય અને સ્વમાન છે. તો શું પોતાને સ્વમાન નહોતું? પોતાને તો આગળ ભણવાનું મન હતું, પણ પપ્પાએ પરણાવી દીધી. સાસરે આવીને જવાબદારીઓમાં ગૂંચવાતી ગઈ. હવે કોઈ છૂટ આપે તો પણ એ ઈચ્છા ક્યાંથી લાવવી? પોતાનું સમર્પણ પણ એળે જ ગયું ને. પિયરમાં પપ્પાએ કહ્યું એમ કરીને એનું માનીને પરણી પણ ખરી, અને અહીં આવીને પણ માથું નમાવીને સેવા જ કરી. પોતાની ભલમનસાઈ પોતાના ભવિષ્યને ભરખી ગઈ. હવે તો કોઈ કદર કરે તો પણ શું? વખાણની પણ અપેક્ષા અને એ આનંદ હવે ક્યાંથી લાવે? યુવાનીનો એ રોમાંચ અને પોતાના ગયેલા વર્ષો પાછા કેમ લાવે? ટીક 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 ટીક. એને તો આટલા નાના ગામમાં આવવું જ નહોતું, પણ પપ્પાના મિત્રનો દીકરો અને સરસ ભણેલો એટલે સખીઓએ પણ સમજાવી. આમ પણ વિરોધ કરવા જેવા તો સંસ્કાર પણ નહોતા. પાછું એમ પણ થયું કે ભણેલો છોકરો છે તો પોતાની વ્યથા કે પરિસ્થિતિ સમજશે. જોકે કોઈને પણ સમજવા માટે ભણતર કરતાં લાગણી વધારે જરૂરી હોય છે. ઉલટાનું ક્યારેક ભણેલા લોકો લાગણીની ભાષા સમજવામાં અભણ સાબિત થાય છે. પતિ ઉપર પણ આસપાસના વાતાવરણની પરત જામી હતી. એ ઉખડી જ નહીં. પતિના મિત્ર બનીને રહેવાના પોતાના સપનાઓ સમયની સાથે ધૂંધળા થઈ ગયા. વર્ષો સુધી માથે ઓઢીને ફરી. બદલાતા સમયની માંગ સાથે પોતાનું પણ મેકઓવર થયું, પણ મનનો અણગમો દૂર ન થયો. આજે પણ એક સવાલ મનમાં હંમેશા ઘૂમરાયા કરે છે કે શું માથે ઓઢવાથી જ માન જળવાય? પાછું હવે એ નિયમો એમના અનુસાર ચાલે પણ ખરા. પોતાની તો પહેરવા ઓઢવાની ઉંમર જતી રહી, એ ક્યાંથી લાવવાની? ટીક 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 ટીક. સામેના ઘરમાંથી રો કકડનો અવાજ આવતા એ તંદ્રામાંથી જાગી. બા દેવલોક પ્રયાણ કરી ગયા હશે, પોતાના સુખ દુઃખના સાથી. એની આંખમાં પાણી આવી ગયા. લાગણીના પૂર વહી રહ્યા. બા ભર્યા ભાદરવા ઘરમાં એકલા જ હતા ને. દીકરો અને વહુ નોકરીમાં વ્યસ્ત અને છોકરાઓ ભણતર અને પાર્ટીમાં. બાની પાસે બેસવાનો તો શું, એની વાત સાંભળવાનો કે ભાવ પૂછવાનો પણ કોઈને સમય નહોતો.
બાને તો વૃદ્ધાશ્રમમાં પણ જવું હતું કે એના જેવડા અને એના જેવા લોકોનો સાથ મળે, પણ એમાં દીકરાની આબરૂ જાય એમ હતી, એટલે એ ન ગયા. એક વખત તો મીરા ગઈ ત્યારે બા ખૂબ જ બીમાર હતા. ઊભા પણ નહોતું થવાતું અને પાણી પણ નહોતું. પોતે એમને ખવડાવી, પાણી પીવડાવી અને સુવડાવ્યા હતા. બાને મન તો એ જ એની દીકરી હતી. જીવતે જીવ જેને પાણીની ઘૂંટ પણ નહોતી પીવડાવી એ દીકરો અને વહુ હાથમાં ગંગાજળ લઈને બેઠા હતા. દૂર દૂર ક્યાંક સંભળાઈ રહ્યું હતું, ટીક ટીક ટીક